પ્રકરણ 3 માં સંખ્યા સાથે રમત સ્વાધ્યાય 3.4 પ્રશ્ન નંબર 2 સામાન્ય અવયવ શોધો. પહેલો પ્રશ્ન ગણ્યો કે ન ગણ્યો? એમાં સામાન્ય અવયવ મેળવા કે ન મેળવા? ના સાહેબ મેળવા જ નથી. કઈ સમજ પડવી પડે ને. સમજ જ નથી પડતી. કઈ સમજ ક્યારે પડે કે જ્યારે તમને સામાન્ય અવયવ આવડે. અવયવો ક્યારે આવડે કે જ્યારે તમને ઘડિયા આવડે અને ભાગાકાર આવડે ત્યારે. ઘડિયા અને ભાગાકાર બંનેમાંથી એક નહીં આવડતું હોય તો તમને અવયવ આવડે. અને અવયવો એ પાયાનું જ્ઞાન છે. કેવું જ્ઞાન છે? આપણે ઇમારત બનાવી હોય પહેલા પાયો ખોદવો પડે, પછી એને પૂરવો પડે, પછી એની ઉપર ઇમારત કરીએ કે ડાયરેક્ટ ઇમારત કરીએ શું થાય? પડી જાય ને. તો આપણી ઇમારત પડી ન જાય ને એટલે આપણે પાયો પાકો કરવાનો. એટલે કે પ્રાથમિક ક્રિયાઓ 1 થી 10 સુધીના ઘડિયા, આમ તો 1 થી 30 સુધીના ઘડિયા પાકા કરો તો બહુ સારું. તો એ આવડતું હોય ને તો તમને આ પોઈન્ટ આવડે, નહીતર આવડે. પ્રશ્ન 2 એવું કહે છે કે સામાન્ય અવયવો શોધો, જેમાં છે 4, 8 અને 12. પ્રશ્ન 1 ગણ્યો ને એમાં આપણી પાસે 2 જ સંખ્યા હતી. દાખલા તરીકે પહેલી સંખ્યા હતી 20 અને 28. તો કેટલી સંખ્યા થઈ? 2. હવે આપણી પાસે કેટલી સંખ્યા છે? 1, 2 અને 3. ત્રણેય સંખ્યાના અવયવો પહેલા મેળવી લેવાના. પહેલા મેળવવાના અવયવો, પછી એના સામાન્ય અવયવો મળે. સમજાય છે? પહેલા શું મેળવવાનું? કોના અવયવો મેળવશું? પહેલા 4 ના અવયવો. તો પહેલા તો 1, 4, પછી 2 ના ઘડિયામાં 4 આવશે, 3 ના ઘડિયામાં 4 આવશે, 4 ના ઘડિયામાં. હવે જો મેં એવું કહેલું કે આપણે 10 સુધી ચાલવાનું, પણ 10 સુધી ક્યારે ચાલવાનું? કે જ્યારે આપણી પાસે મોટી સંખ્યા હોય કે જે 10 ના ઘડિયા સુધીના ઘડિયામાં આવતી હોય તો લેવાની. અહીંયા તો 4 નો ઘડિયો છે એટલે 4 પૂરું થઈ જાય, પછી આને કઈ આગળ ભાગ મળે નહીં. એમાં પણ એક અવયવ તો પાછો સામાન્ય અવયવ થઈ ગયો છે. સમજાય છે? હવે આ 4 ના અવયવ આપણને મળી ગયા. ત્યાર પછી લેવાના છે 8 ના. તો પહેલો અવયવ તો આપણને ખબર જ છે, 1, 8. હવે 2 ના ઘડિયામાં 8 ક્યારે આવશે? 2, 4, 8. બહુ સરસ, છોકરા હોશિયાર થઈ ગયો. 3 ના ઘડિયામાં 8 ક્યારે આવશે? ના આવે. તો 4 ના ઘડિયામાં, પછી 5 ના ઘડિયામાં. જો એક વિચાર રાખવાનો થોડોક કે લગભગ બેકી સંખ્યા છે ને, બેકી સંખ્યાના ઘડિયામાં આવે, એકી સંખ્યાના ઘડિયામાં ન આવે. ગમે એ તમે સંખ્યા ધારી લો. દાખલા તરીકે 16 ધારો, 16 કોઈ એકી સંખ્યાના ઘડિયામાં આવશે? બેકી સંખ્યાના ઘડિયામાં આવશે પણ એકી સંખ્યાના ઘડિયામાં આવશે. એટલે બેકી સંખ્યા છે ને બેકી સંખ્યાના ઘડિયામાં જ આવે. એટલે 8 છે ને એ 3 ના ઘડિયામાં તો કોઈ દિવસ આવે નહીં. પછી 5 ના ઘડિયામાં આવે નહીં. પછી 6 ના ઘડિયામાં તો કે 6 ના ઘડિયામાં 8 નો આવે. 6 એકા 6, 6 દુ 12, 12 થઈ જાય છે. આપણે લાવવાના 60 એટલે 6 ના ઘડિયામાં નથી આવતા. 7 નો તો એકી સંખ્યા છે એટલે 8 એકા. પણ અહીંયા 2 અવયવો તો એવા છે કે જે સામાન્ય અવયવ થઈ ગયા છે. જો છે. હવે લઈએ આપણે 12 ના અવયવ. પહેલો અવયવ 1, 12. 2 ના ઘડિયામાં 12 આવશે, 2, 6. 3 ના ઘડિયામાં આવશે, 3, 4. પછી 5 ના ઘડિયામાં 4 ના ઘડિયામાં આવશે, 4, 3, 12. પછી 5 ના ઘડિયામાં આવશે 12 કે 6 ના ઘડિયામાં 6, 2. 7 ના ઘડિયામાં આવશે, 8 ના ઘડિયામાં, 9 ના ઘડિયામાં, 10 ના ઘડિયામાં, 11 ના ઘડિયામાં, 12 ના ઘડિયામાં. પણ છેલ્લે તો આપણે ક્યાં સુધી જવાનું કીધું છે? 10 સુધી લ્યો એટલે લગભગ બધા અવયવો કવર થઈ જતા હશે. આપણા દાખલા પ્રમાણેની વાત છે. તો હવે લઈએ 4 ના અવયવો. આપણે એક બાજુ લખીએ ને, 4 ના અવયવો કયા કયા મળશે? 1, 2, 4. તો 2 તો 2 વખત છે, 2 વખત લખવા પડે ને. તો કે 2 વખત જે અવયવ આવતો હોય એને 2 વખત લખવાનો. રેડી? 8 ના અવયવ કયા કયા છે? 1, 2, 3, 4, 8. પૂરા?
12 ના અવયવો. ચાર પછી 6. રેડી? હવે જો અહીંયા પણ એવું થયું છે કે અહીંયા જે સંખ્યા છે 4 અને 3 એ ઉપર આવી ગયા છે, 6 અને 2 એ પણ ઉપર આવી ગયા છે. એટલે એ આની જેમ જ તે પુનરાવર્તિત પામતી સંખ્યા છે. એટલે ફરી વખત એને 2 વખત આપણે લેવા પડે નહીં. હવે લઈએ ત્રણેય સંખ્યાના સામાન્ય અવયવો 4, 8 અને 12 ના સામાન્ય અવયવો. જો બે સંખ્યા હોય તો આપણે 2 માં જ જોવાનું રહે ને, પણ અહીંયા તો 3 સંખ્યા છે તો આપણે 3 માં જોવાનું. તો સામાન્ય અવયવો તરીકે 1, 1 અને 1. અને એ તો આપણને ખબર જ છે કોઈ પણ સંખ્યાનો કોઈ પણ અવયવ ન હોય પણ એક તો હોય જ તે. એ કોઈ ખોટું લાગવા દે નહીં. એ બધા હારે હોય જ તે. બરાબર? પછી તો કે 2. તો 2 પણ સામાન્ય થયા. ત્યાર પછી 4. તો ત્રણેયમાં છે 4 એટલે કે 4. તો કેટલા અવયવો સામાન્ય થયા? તો એમ પણ કહી શકાય કે 4, 8 અને 12 ના સામાન્ય અવયવોની સંખ્યા 3 છે. એમ પૂછે કે કયા સામાન્ય અવયવો છે? તો કે 1, 2 અને 4. સમજાય છે?